હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વેજ કુકિંગ ટિપ્સ ચેનલ. આજે આપણે બનાવીશું પાણીપુરી માટેનો રગડો અને તીખું પાણી. આમ તો આપણે ઘરે ચણા બટાકાવાળો મસાલો બનાવતા જ હોઈએ છીએ, પણ જ્યારે વાતાવરણ ઠંડુ હોય ત્યારે આપણને ગરમા ગરમ રગડાપુરી ખાવાનું મન થતું હોય છે. તો આજે આપણે જોઈ લઈએ કે બહાર લારી પર મળે તેવો રગડો કઈ રીતે બનાવવો ઘરે. તો ચાલો શરૂ કરીએ તેને બનાવવાની રીત. અહીં મેં 1 કપ જેટલા સૂકા લીલા વટાણા 6 થી 8 કલાક સુધી પાણીમાં પલાળી રાખ્યા છે. હવે તેને પ્રેશર કુકરમાં બાફવા માટે આપણે લઈ લઈશું, જેમાં 1 કપ જેટલું પાણી અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી લઈશું. હવે 3 થી 4 જેટલી કુકરની વિસલ થઈ જાય ત્યાં સુધી કૂક કરી લઈશું. અહીં તમે વ્હાઈટ વટાણા પણ લઈ શકો છો, પણ જો વ્હાઈટ વટાણા ઘરમાં ન હોય તો લીલા વટાણા પણ લઈ શકાય છે. હવે વટાણા બફાઈ જાય ત્યાં સુધી આપણે તીખું પાણી બનાવી લઈએ. તો તીખું પાણી બનાવવા માટે મેં 100 ગ્રામ જેટલી કોથમીર લીધી છે, જેને મિક્સરમાં ક્રશ કરવા માટે તેમાં થોડું પાણી ઉમેરી દઈશું અને તેમાં સ્વાદ અનુસાર 3 થી 4 લીલા મરચાં, 1 થી 2 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ, મીઠું સ્વાદ અનુસાર, 1 ટીસ્પૂન જેટલું સંચર, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને 1 ટીસ્પૂન જેટલો પાણીપુરીનો બ્લેક મસાલો આપણે ઉમેરી દઈશું અને તેની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. અહીં કોથમીરને ક્રશ કરતી વખતે જ આપણે મીઠું અને લીંબુનો રસ ખાસ એડ કરી દેવાનો છે, જેથી આપણું જે તીખું પાણી હોય એ ગ્રીન કલરનું જ રહેશે. હવે તેમાં એડ કરીશું 30 થી 40 ગ્રામ જેટલા ફુદીનાના પાન. તો અહીં ફુદીનાના પાન આપણે ડાળખી વગરના જ લઈશું અને ફુદીનાની ક્વોન્ટિટી ઓલવેઝ કોથમીર કરતાં ઓછી જ રાખીશું. જો ફુદીનો પાણીમાં વધારે એડ કરવામાં આવે તો ફુદીનાની સ્ટ્રોંગ ફ્લેવર તીખા પાણીના ટેસ્ટને ચેન્જ કરી દેશે. તો અહીં ખાસ ધ્યાન રાખવાનું છે આપણે કે ફુદીનો વધારે લેવાનો નથી. હવે ફુદીનો એડ કર્યા બાદ મિક્સચરમાં ફરીથી ક્રશ કરી લઈને એની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. ત્યારબાદ આ પેસ્ટને એક મોટા બાઉલમાં કાઢી લઈશું અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી લઈશું. અહીં મેં 5 થી 6 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે તમે અહીં પાણીનો થોડો ટેસ્ટ કરી લઈને તમારા સ્વાદ અનુસાર મસાલા એડ કરી દઈને પાણીનો ટેસ્ટ એડજસ્ટ કરી શકો છો અને તમે અહીં આ પાણીને ફિલ્ટર પણ કરી શકો છો, પણ ફિલ્ટર કર્યા વગરનું પાણી વધારે ટેસ્ટી લાગે છે, તો મેં અહીંયા પાણીને ફિલ્ટર કર્યું જ નથી. ત્યારબાદ આપણે થોડી મસાલા બુંદી એડ કરી લઈશું અને ઉપરથી થોડી કટ કરેલી કોથમીર એડ કરીશું. તો અહીં આપણું તીખું પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ આપણા બાફેલા વટાણા. તો આપણા વટાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે, જેને બીજા બાઉલમાં આપણે કાઢી લઈશું અને સેમ કુકરમાં આપણે પોટેટોઝને પણ કૂક કરી લઈશું. તો અહીં મેં 10 મીડિયમ સાઇઝના પોટેટોઝને છોલીને કુકરમાં લઈ લીધા છે. તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું અને 4 થી 5 કુકરની વિસલ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. કૂક થઈ ગયા બાદ પોટેટોઝને નાઇફની મદદથી આપણે ચેક કરી લઈશું. તો અહીં પોટેટોઝ એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. તેમાંથી એક્સ્ટ્રા પાણી પણ આપણે કાઢી લઈશું અને મેશરની મદદથી મેશ કરી લઈશું. ત્યારબાદ રગડો બનાવવા માટે મેં એક પેન લીધું છે અને સ્ટવની ફ્લેમ આપણે હાઈ જ રાખીશું અને તેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય ત્યારે તેમાં 1/4 ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું અને ક્રશ કરેલા લીલા મરચાં અને છીણેલું આદું એપ્રોક્સિમેટ 1 ટેબલસ્પૂન જેટલું છે તે આપણે એડ કરી દઈશું. હવે સ્ટવની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. અહીં તમે લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે તેમાં 1/2 ટીસ્પૂન હળદર એડ કરીને આપણે બાફેલા બટાકા એડ કરી દઈશું. ત્યારબાદ 1 કપ જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. હવે તેમાં બાફેલા વટાણા એડ કરવાના છે અને તેમાં 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન પાણીપુરીનો મસાલો, 1/2 ટીસ્પૂન સંચર, 1/4 ટીસ્પૂન કાળા મરીનો પાવડર અને 1 ટેબલસ્પૂન લીંબુનો રસ અને ફ્રેશ કટ કરેલ કોથમીર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે 1 કપ જેટલું આપણે તીખું પાણી બનાવેલું છે તે એડ કરી દઈશું
અને સૌથી છેલ્લે આપણે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. તો આ આપણો પાણીપુરીનો રગડો રેડી થઈ ગયો છે. તો હવે તેને સર્વ કરી લઈશું. જેમાં એક બાઉલમાં રગડો લઈશું અને બીજા બાઉલમાં તીખું પાણી લઈશું, જેને ઝીણી સમારેલ ડુંગળીના સલાડ અને બ્લેક પાણીપુરીના મસાલા સાથે સર્વ કરી દઈએ. જો તમે આ રીતે રગડો ન બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રગડા પૂરી બહુ જ ટેસ્ટી બની છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમે આવા બીજા વિડીયો તરત જ જોઈ શકો. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.